એવું શું તમારા ધ્યાનમાં આવ્યું છે કે લોકોનો અપ્રોચ બદલાયો છે, અને કદાચ પહેલા કોઈ પડી જાય તો પણ આપણે ઉભા રહીને સપોર્ટ કરતા હતા, અને હવે કદાચ એક્સિડન્ટ થઈ જાય તો પણ આપણે બોધર નથી કરતા, તો એ કેટલું સાચું છે? ના, એવું જનરલ પબ્લિકમાં તો કેવું છે એ એક્ઝેક્ટલી મારાથી ના કહેવાય, પણ એવું ટ્રેન્ડ તો છે જ કે ઇન્ડિયામાં તો છે જ કે કોઈ પણ એક્સિડન્ટ હોય તો ઘણા બધા લોકો ભેગા એકઠા થઈ જાય થઈને છે. જોઈએ તો છે જ કે દર્દીને કોઈ મદદની રૂપ જરૂર છે કે નથી. અને જો બધા ઘણા બધાને લાગે છે કે હવે ઘણા બધા લોકો એ ભીડ થઈ ગઈ છે તો પછી લોક નીકળતા હોય છે. અને તમારી પાસે એવું બને છે કે એક્સિડન્ટ થાય અને ગોલ્ડન અવરમાં પેશન્ટ આપની પાસે આવી જાય છે? હા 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 ચોક્કસ, કોઈ પણ સિટીમાં કે ઇમિડિયેટ પેરિફેરીમાં જી એક્સિડન્ટ થાય જી તો ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જે ગોલ્ડન આવરમાં પહોંચી જાય છે. બરાબર. આમાં સૌથી મેક્સિમમ એક્સિડન્ટ થાય છે નાઇટ ટાઈમે, એન્ડ નાઇટ ટાઈમમાં પણ આપણી ઇમરજન્સી સર્વિસીસ એટલી સારી છે કે ઘણા બધા દર્દીઓ રાતના 2 વાગે 3 વાગે એ ગોલ્ડન આવરમાં આવી જાય છે અને એમની પ્રોમ્પ્ટ ટ્રીટમેન્ટ ચાલુ થઈને એમને લાઈફ સેવિંગ પ્રૂફ થાય છે. બરાબર. તમે વાત કરી કે 108 એની સુવિધા તો ખૂબ જ સરસ છે, પણ એ સિવાય ઇમરજન્સી હોય કે અકસ્માત થયો હોય ત્યારે ઇમિડિયેટ ઓન ધ સ્પોટ ફેસિલિટી બીજી કઈ આપી શકાય એમ છે? કોઈ એમાં કોઈ બીજી લેટેસ્ટ હેલ્પ મળી શકે છે, જેમ કે તમે આપણે વાત કરતા હતા હા કે એર એમ્બ્યુલન્સ, એરોપ્લેન દ્વારા. હા જી હવે ઇન્ડિયામાં પણ ઘણી બધી જગ્યાએ આ ફેસિલિટી અવેલેબલ છે બરાબર. જે એર એમ્બ્યુલન્સ કહેવામાં આવે છે, જેમાં એક આખી હેલિકોપ્ટર વિથ મેડિકલ ટીમ ત્યાં સ્પોટ ઉપર પહોંચી જાય છે. વન્ડરફુલ. જો તમે કોઈ હાઈવેની એકદમ વચ્ચે હો અને કોઈ પણ હોસ્પિટલ નિયર બાય ના હો તો તમે એર એમ્બ્યુલન્સને કોઈ પણ મોટી હોસ્પિટલને કોલ કરો તો બધા મોટી હોસ્પિટલ્સના હવે એર એમ્બ્યુલન્સ જોડે ટાયપ હોય છે, તો ઓકે. એ હોસ્પિટલ તમને એર એમ્બ્યુલન્સ અરેન્જ કરીને એ સ્પોટમાં જે નિયર બાય ત્યાં લેન્ડ થઈ ત્યાં શકતું હોય જી ત્યાં એ એર એમ્બ્યુલન્સ પહોંચે અને ત્યાંથી ડાયરેક્ટ તમને હોસ્પિટલ એરલિફ્ટ કરવામાં આવે છે. ઓકે. આ જે છે એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તો ઘણા વર્ષથી છે, મોર જી દેન 10-15 યર્સ ત્યાં તો એ જ યુઝ થાય છે ઇન ઓલ ઇમરજન્સીઝ. પણ હવે ઇન્ડિયામાં પણ એ કન્સેપ્ટ આવી ગયું છે અને ઘણા બધા હોસ્પિટલ્સ હવે જે નયા બને છે એના ઉપર હેલીપેડનું પણ એ કન્સ્ટ્રક્શન કરાવે છે, તો એનાથી દર્દી ડાયરેક્ટ હોસ્પિટલમાં એ ગોલ્ડન આવરમાં એકદમ તરત જ પહોંચી જાય અને એર એમ્બ્યુલન્સમાં પણ એની બધી ટ્રીટમેન્ટ શરૂ થઈ જાય. બરાબર. જેમ કે એક ડોક્ટર હોય તો આઈવી લાઈન, જે પણ ડ્રગ્સ આપવાનો હોય, બ્લડ પ્રેશર મોનિટરિંગ, તો બેસિક કેર દર્દીની ચાલુ થઈ જાય એ જ્યારથી એમ્બ્યુલન્સમાં હોય. એટલે તો જરૂરિયાતના સમયમાં ખૂબ જ ઉપયોગી યસ થઈ જાય. જે દર્શક મિત્રો, આવી ઘણી વાતો કરીશું અકસ્માત વિશે, અકસ્માત થાય ત્યારે બીજું શું કરવું જોઈએ તેના વિશે પણ વાત કરીશું, પણ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.